હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, વ્હીકલ અપડેટ વિથ આર કેમ બધા મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો દાનાભાઈને સફેદ ડુંગળીનું બિયારણ વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। તો મિત્રો દાનાભાઈનો મોબાઈલ નંબર અને આ બિયારણ ક્યાં તમને જોવા મળશે અને આપણે વિડીયોમાં આગળ નંબર અને એડ્રેસ સ્ક્રીન ઉપર જ આપું। તો મિત્રો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ડુંગળીનું બિયારણ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે। અને જો મિત્રો આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે। જાહેરાત બિલકુલ ફ્રી છે। તો મિત્રો વાત કરીએ આપણે આ ડુંગળીનું બિયારણને, તો મિત્રો સફેદ ડુંગળીનું બિયારણ છે મિત્રો, બુંધેલનનું બિયારણ છે, બુંધેલન કંપનીનું બિયારણ છે મિત્રો। બિયારણ ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે મિત્રો। આ બિયારણ દાનાભાઈને વેચવાનું છે। તો મિત્રો બિયારણમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે દાનાભાઈનું તેવું કહેવું છે। ઉગાવા સાથે ફૂલ ગેરંટી સાથે બિયારણ દેવાનું છે। તો મિત્રો આપણી ચેનલ ઉપર જે કોઈ પણ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી ઓલ ઉપર કરજો અને મિત્રો આપણી ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરી દેજો, ત્યાં પર તમને વિડીયોની અપડેટ મળતી રહેશે। તો મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। તો મિત્રો નામ દાનાભાઈ, દાનાભાઈને આપણે વાત કરીએ મોબાઈલ નંબરની તો આ પ્રમાણે છે 63 5 21 038 05 દાનાભાઈનો મોબાઈલ નંબર છે। તો મિત્રો સફેદ ડુંગળીનું બિયારણ ભરોસાપાત્ર બિયારણ છે, દાનાભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। તો મિત્રો આ બિયારણની કિંમત તમે દાનાભાઈને કોલ કરી અને પૂછી શકો છો। તો મિત્રો દાનાભાઈનો મોબાઈલ નંબર આપેલો છે આગળ અને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં પણ આપી દઈશ। તો મિત્રો આ બિયારણ તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ નાની વડાળ ગામ જોવા મળશે। તો મિત્રો નામ દાનાભાઈ, દાનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો જ છે। જય વસરાજ ફ્રેન્ડ્સ।